જય માતાજીની સાહિત્યકાર પૌ ભગત વિના બહુ સરસ મજાની સાહિત્યની બે દુહાની અંદર વાત કરેલી છે કે જીવન કેવું હોવું જોઈએ, જીવન કોનું કહેવાય અને કેવા જીવનને જગત યાદ કરે છે. એક દ્રષ્ટાંત છે. કવિરાજ જંગલની માલ પર હાલા જાય છે. એમાં જંગલના ઝાડને એને દાંત કાઢતા જોયા. કવિરાજ પૂછે છે, કેમ તમે દાંત કાઢો છો? ત્યારે જંગલના ઝાડવા એમ કહે છે, કવિરાજ સામે જુઓ. કવિરાજના સામે જોવે છે તો એક નવો કોટો ફૂટ્યો છે, ઝાડનો કોટો ફૂટ્યો, એક ઝાડ ઉગ્યું છે. એટલે કવિરાજે કીધું કે ભાઈ જંગલની માલ પર ઝાડ ઉગે એમાં નવીનતા શું? તો કવિરાજ નવીનતા છે અને અમને ગૌરવ છે. કે શું ગૌરવ છે? કે એ જે છોડ ઉગ્યો છે, જે કોટો ફૂટ્યો છે, જે ઝાડ ઉગે છે, એ ઝાડ કોઈ સામાન્ય ઝાડ નથી. કે તો કે ચંદનનું ઝાડ છે અને ચંદન ઉગે બન में हंसने लगी बनराय कुल में सपुत पाकियो सारा वन ने दैत सजाय. અમારા કુળની માલપા, અમારા જંગલની માલપા એક એવું ઝાડ ઉગ્યું છે જેને લોકો ચંદન કહે છે. અને ચંદન છે ને એ સુગંધ આપે છે, એટલે એ સપૂત છે, કપૂત નથી. એટલે ચંદન ઉગે બન મેં હસને લગી વનરાય, બધાય રાજી થયા. આ હા હા, અમારા કુળની માલપા, અમારા જંગલની માલપા, અમારા ઝાડવાની માલપા એક એવું ઝાડવું ઉગ્યું કે અમારા બધાય ઝાડવાની શોભા વધારશે, અમારા આખા જંગલની સુગંધ વધારશે. એટલે ચંદન ઉગે બન મેં હસને લગી વનરાય કુળ મેં સપૂત પાકીયો સારા વનને દૈત સજાય. પણ એનાય કવિરાજ થોડા દિવસ થયા અને પાછા વળ્યા તો જંગલના ઝાડવા રોતા હતા, જંગલના ઝાડવા કરમાઈ ગયા હતા. કવિરાજ ફરીથી પૂછે છે કે કેમ આજે ઝાંખપ આવી ગઈ છે, કેમ બધાય તમે ઝાંખા પડી ગયા છો? ત્યારે એના ઝાડવા એમ કહેતા હતા, કવિરાજ સામે જુઓ. સામે જોયું તો એક નવો કોટો ફૂટ્યો હતો, એક છોડ ઉગ્યો હતો. અને કવિરાજે કીધું, જંગલમાં છોડ ઉગે, કોટો ફૂટે, એમાં નવીનતા શું? કે કવિરાજ નવીનતા ઈ છે કે ઈ જે કોટો ફૂટ્યો છે, ઈ જે છોડ ઉગ્યો છે, એ વાંસનો છે, વાહડાનો છે. એ છોડ મોટો થશે, જંગલની માલપા પવનનો ભરડો આવશે, પવનનો ચક્રાવો આવશે, પવનની ઘુમરી આવશે, પવનનો વંટોળ આવશે અને હામા હામા વાહડા કહાશે અને એમાંથી તણખા જરશે અને એ તણખા આખા જંગલને બાળી દેશે. એટલે બાંસ ઉગે બન મેં રોને લગી વનરાય કુળમાં કપૂત પાક્યો સારા વનને દૈત જલાય. એક છોડવો એવો થયો કે બધા ઝાડવાને એક દિવસ હળગાવી દેશે. કહેવાનો અર્થ, કહેવાનો ભાવાર્થ એ છે કે કુળની માલપા જો કોઈ સારું જન્મે તો આખું કુળ ગૌરવ લેતું હોય છે, અને કુળમાં જો કપાતર જન્મે તો આખું કુળ એનું દુઃખ અનુભવતું હોય છે. પૌ ભગત વિના. જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.